जय श्री कृष्ण बधाने ने जय माताजी। तो आज આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ જે ફરસી પૂરી આવે છે। હર ઘરમાં આ રીતે નાસ્તો બનતો હોય છે દિવાળીમાં। અને આ પૂરી છે લગભગ તમે 15 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં મૂકી શકો છો। તો જુઓ એકદમ અવાજથી જ તમને ખબર પડી ગઈ હશે કે આ પૂરી કેટલી ક્રિસ્પી થઈ છે અને બહુ જ સરસ ક્રિસ્પી થાય છે। તો વિડીયોમાં એન્ડ તક લાસ્ટ તક જોજો, સ્કીપ ના કરશો તો જ તમને ખબર પડશે કે આ વિડીયોમાં મેં કઈ સામગ્રી માં નાખી છે અને કેવી રીતે આ ખસ્તા પૂરી તૈયાર કરી છે। હવે જુઓ આ રીતે તમે એને તોડતા જ એકદમ સરસ જે વસ્તુ આપણે ખાતા જ મોંમાં ઓગળી જાય એવી આ સરસ ખસ્તા પૂરી તૈયાર થઈ જાય છે। તો જુઓ કેટલો સરસ ભૂકો થઈ ગયો છે, કારણ કે આપણે જે અંદર વસ્તુ એકદમ સરસ માપથી ઉમેરીશું તો આપણી આ પૂરી છે બહુ જ સરસ ક્રિસ્પી બને છે। હવે અત્યારે મેં 1 ચમચી મેંદો લીધો છે। મેંદાની જગ્યાએ તમે રોટલીનો ઘઉંનો લોટ બી લઈ શકો છો। હવે એની અંદર મસાલામાં ઉમેરવામાં આ 4 વસ્તુનો ઉપયોગ કર્યો છે। સૂકી કસૂરી મેથી છે, તલ છે, અજમો છે અને જીરું છે। બસ આ 4 વસ્તુ ઉમેરીને એકદમ આપણી આ પૂરી છે એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જશે। હવે આપણે બાઉલ લેવાનું છે અને એમાં મેં અત્યારે 1 ચમચી જેટલું પાણી નાખી દીધું છે અને 1 ચમચીના માપ પ્રમાણે હું અત્યારે તેલનો મોયણ લઈશ। હવે તમારે કેટલી ક્વોન્ટિટીમાં તમારે જે મેંદો કે લોટ હોય એના ઉપર તમારે આ રીતે તેલ અને પાણીનો માપ લેવાનો હોય છે। અને હું તમારે મારી ચમચીનું માપ બી બતાવીશ કે જુઓ આ 15 ml મેં અત્યારે પાણી અને તેલ નાખ્યું છે। તો આ ચમચી 15 mlની છે જુઓ। પણ તમારા ઘરમાં આ રીતે જે નોર્મલ ખાવાની 2 ચમચી આવતી હોય એ તમે 1 ચમચીની અંદર મેંદાની અંદર આ તેલ ઉમેરી શકો છો। જો આ ચમચી તમારા ઘરમાં માપની ના હોય તો નોર્મલ રૂટિન જે આપણે 2 ચમચી હોય છે કોઈ પણ ખાતા હોય છે એ ચમચીનો ઉપયોગ કરી અને તમે 2 ચમચી તેલ ઉમેરી શકો છો। ત્યાર પછી હવે મસાલામાં આપણે અજમો નાખીશું। તો અજમાને થોડોક આ રીતે મસળીને નાખવાનો છે જેથી કરી અને એની ફ્લેવર છે એકદમ ઉભરીને આવે છે। તો હવે તેલ પાણીમાં સરસ આપણે અજમો બી ઉમેરી દીધો છે। ત્યાર પછી તલ અને જીરું, તલ ને જીરુંનો આ જે ફરસી પૂરીમાં બહુ ટેસ્ટ સરસ આવે છે, જરૂરથી નાખજો કારણ કે તલથી વધારે એકદમ ક્રિસ્પી થાય છે। હવે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખ્યું છે અને મીઠું નાખ્યા પછી તેલ પાણીને આ રીતે એકવાર આપણે સરસ મિક્સ કરી દેવાની છે જેથી કરી અને મીઠાના કણ છે એકદમ સરસ પાણીમાં અને તેલમાં એકદમ ભળી જાય એ માટે થોડીક વાર આપણે એને ચલાવતું રહેવાનું છે। જુઓ થોડુંક પાણી અને તેલને એકદમ ચલાવ્યું તો જુઓ પાણી થોડુંક વ્હાઈટ થઈ ગયું છે। હવે આ સમયે મેં મેંદાની ચાળણી લીધી છે। કોઈ પણ તમારા ઘરમાં ચાળણી હોય તો એને આપણે કોઈ બી લોટ લેતા હોય એને ચાળીને નાખવાનો। હવે આ ચમચી છે મારી 120 mlની છે। તો તમારા ઘરમાં કોઈ પણ 1 વાટકી સેટ કરી દેવાની। 1 વાટકી ભરીને મેંદો લેતા હો તો તમે એની સામે 3 થી 4 ચમચી તેલ ને પાણી લઈ શકો છો। તો હવે આપણે મેંદાને ચાળી લેવાનો છે, સરસ એને ચાળી લેવાનો હોય છે કારણ કે પેકેટવાળો મેંદો હોય છે તો એમાં કંઈ હોતું તો નહીં હોતું પણ તોય આપણે એકવાર કોઈ પણ રેસીપી બનાવતા હોય તો ચાળીને લેવાની। હવે મેંદો ચડાઈ ગયા પછી આપણે શું કરવાનું છે જુઓ આ રીતે મેં એકદમ જે કસૂરી મેથી છે એને એકદમ થોડીક ભાંગી નાખી છે કારણ કે ભેજવાળી હોય તો તમે તાવડીમાં શેકી અને આ રીતે એકદમ ક્રિસ્પી કરી શકો છો અને પછી એનો આ રીતે પાવડર બનાવી અને મેંદામાં મિક્સ કરી દેવાની છે। હવે બધી વસ્તુ નાખ્યા પછી તેલ પાણી આપણે જે મસાલા કર્યા એ બધું ઉમેરી અને પછી આપણે મેંદાને થોડુંક હાથથી મિક્સ કરવાનો છે જેથી કરી અને જે મેંદાનો લોટ છે એમાં એક કણમાં આ જે તેલ અને પાણી અને મસાલો બેસી જાય। પછી આપણે થોડું મુઠ્ઠીમાં પાણી લઈ અને એનો લોટ બાંધવાનો છે। લોટ બી આપણે એકદમ કઠણ રાખવાનો છે, બિલકુલ એમાં ઢીલો લોટ ન થવો જોઈએ। રોટલીનો બાંધતા હોય એનાથી થોડો કઠણ લોટ બાંધવાનો છે। તો જુઓ પહેલાં આ રીતે મેં એને થોડું મિક્સ કરી દીધું છે કારણ કે એક જે લોટ છે એના કણમાં બધું મસાલો અને તેલ પાણી બેસી ગયું છે। ત્યાર પછી મેં મુઠ્ઠીમાં પાણી લીધું છે। હવે મુઠ્ઠીમાં પાણી લઈને જ આ રીતે આપણે લોટ બાંધવાનો છે। લોટ સોફ્ટ નથી બાંધવાનો, એકદમ કઠણ લોટ રાખવાનો છે જેથી કરી અને એકદમ કઠણ લોટ હશે તો કેવી કે પૂરી છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે। પછી આ રીતે એકદમ પાણી એક સામટું લોટ બાંધતી વખતે તમારે નાખી નથી દેવાનું।
ફક્ત ખાલી આપણે મુઠ્ઠીથી પાણી લઈ અને જેટલી જરૂર પડે એટલું પાણી નાખીને જ આ લોટને બાંધવાનો છે. તમે અત્યારે જોઈ શકો છો બિલકુલ મારો લોટ ઢીલો નથી. મેં પહેલેથી જ થોડો કઠણ રાખ્યો છે. કઠણ લોટ રાખીને જ આ રીતે એકદમ સરસ પહેલાં મસળવાનો છે. મેંદાને તમે જેટલો મસળશો એટલો જ મેંદો ચીકણો થશે અને એ જે પૂરી કોઈ પણ રેસીપી આપણે બનાવતા હોય એની ટેસ્ટ બહુ સરસ આવે છે. તો જુઓ હવે આ લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. ત્યારે ફરી મેં અડધી ચમચી જેટલું મોયણ માટે તેલ ફરી લીધું છે. તેલ નાખીને બી આપણે સરસ આ રીતે એને ફરી મસળવાનો છે. મસળી એ જેટલો મસળશો એટલો જ એ અંદરથી સોફ્ટ બની જશે અને ખાવામાં બી એકદમ ક્રિસ્પી બને છે. જ્યારે તળાઈ જશે ત્યારે પૂરી કે કોઈ પણ તમે નાસ્તો બનાવતા હોય તો મેંદાની સામગ્રી બનાવતા હો ત્યારે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મેંદાનો લોટ છે એ બહુ ઢીલો ના હોવો જોઈએ. હવે મેં એને ઢાંકી અને 10 મિનિટ માટે મૂકી દીધો હતો. પછી મેં તમને આ રીતે વિડીયો શૂટ કર્યો છે. તો થોડોક જે કઠણ હતો લોટ એમાંથી થોડોક જ એકદમ આમ નોર્મલ થયો છે લોટ અત્યારે. તો હવે એના આપણે પીસ પાડી દેવાના છે. હવે અહીંયા તમને મેં 3 વસ્તુથી તમને પૂરી બનાવતા શીખવાડી છે. તમારે શેપ ના આપવો હોય તો સીધી બી બનાવી શકો છો. એક ઢાંકણાની શેપવાળી બનાવી છે અને વણવામાંય તમારે ખાસ એક ટ્રીક રાખવાની છે. એકદમ પતલી બનાવવાની છે. જેવી રીતે આપણે ઘરમાં ફુલકા રોટલી બનાવતા હોય છે પતલી, એનાથી બી તમારે આ જે રોટલી મોટી બનાવીશું એને પતલી બનાવવાની છે. જેટલો મેંદો તમે વણતા જશો ખેંચતા જશો એટલો જ મેંદોના લોટ છે એકદમ પતલો થતો જશે. તો જુઓ આ રીતે મેં કાંટા ચમચીથી થોડાક એમાં હોલ પાડી દીધા છે જેથી કરી અને આપણી જે પૂરી બને એમાં એક ફૂલે નહીં એ માટે. હવે મેં અત્યારે અહીંયા એક ઢાંકણાનો ઉપયોગ કર્યો છે બોટલનો, પણ તમારા ઘરમાં કોઈ પણ આ રીતે ઉપરથી ધારવાળું વસ્તુ હોય એનાથી સરસ તમે શેપ આપી શકો છો. તો લગભગ મારી 6 થી 7 પૂરી તૈયાર થઈ ગઈ છે અને જુઓ આટલી મેં પૂરી એકદમ પતલી રાખી છે. આ ટાઈપની પતલી હશે તો બહુ જ ક્રિસ્પી પૂરી તૈયાર થઈ જશે. જેવી રીતે બજારમાં મળે છે એને બી એક બાજુ સાઈડમાં મૂકી દે એવી આ સરસ મેંદાની પૂરી તૈયાર થઈ જાય છે. અને વધારે પડતી જુઓ મેં એમાં મેથીનો ઉપયોગ કર્યો છે કારણ કે મેંદો છે એ પચવામાં ભારે છે. તો મેથી નાખવાથી પચવામાં એકદમ હલકો રહે એ માટે જો કસૂરી મેથીનો વધારે પડતો ઉપયોગ કરી શકો છો તમે. હવે અહીંયા મેં ધારવાળો ગ્લાસ લીધો છે તો થોડી અહીંયા મોટી પૂરી મારી બનશે. તો એક ઢાંકણાવાળી બતાવી છે અને બીજી બતાવી છે મેં જે ધારવાળો ગ્લાસ હોય એનાથી, કારણ કે ધારવાળો ગ્લાસથી એકદમ સરળતાથી આ બધી પૂરી પડી જાય છે. તો આ રીતે મેં 3 જાતની તમને પૂરીનો સેટ કરી અને બતાવી છે. જુઓ આ પૂરી બી એકદમ મેં અત્યારે પતલી રાખી છે. હવે તમારે બેમાંથી એક બી ન બનાવી હોય અને સીધી જ આવી રીતે લુવા પાડી નાના અને સીધી આ રીતે પૂરી બનાવી હોય તો બી તમે બનાવી શકો છો. તો અને બી આપણે જેવી રીતે પહેલી પૂરી બનાવી પતલી એવી જ આને બી એકદમ પતલી બનાવવાની છે. અને દિવાળીમાં તો આ બધા નાસ્તા બહુ જ આપણે બહારથી બી લાવતા હોય છે અને ઘરે બી બનાવતા હોય છે. અને આ દિવાળીમાં લગભગ આપણે 15 દિવસ સુધી આ પૂરી બહુ જ સારી રહે છે. જરૂરથી બનાવજો. હવે એને બી આપણે આ રીતે થોડા કાણા પાડી દઈશું. તો જુઓ આ બધી પૂરી વણાઈ ગઈ છે આપણી અત્યારે. હવે અત્યારે મેં આ તેલ સિંગ તેલ લીધું છે જે અંકુરનું તેલ આવે છે. પણ ફ્રેન્ડ્સ આ તેલ એટલું સરસ આવે છે ને, તમે ના લીધું હોય તો જરૂરથી લઈ લેજો. કારણ કે આ તેલની અમે જે વાપરી છીએ પણ એની સબ્જી બનતી હોય છે તો તમે કોઈ પણ સબ્જી વઘારો ને તો 2 ઘર સુધી સુગંધ આવે છે સિંગ તેલની. આ તેલમાં એટલી સરસ એમાં છે કારણ કે અમે આ તેલ પહેલાં અમે સરસોનું તેલ વધારે વાપરતા હતા પણ હમણાંથી અમે અત્યારે સિંગ તેલ વાપરીએ છીએ. તો સિંગ તેલનો આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને આમાં બહુ વધારે પડતું તેલ બી ભરાતું નથી જે અંકુરનું તેલ આવે છે એમાં. તો હવે આપણે એક પછી એક તેલ થઈ ગયા પછી આને પૂરીને તળી લેવાની છે. અને પૂરી બી આ રીતે તમારે જાળાને સતત આ રીતે ઉલટો સુલટો જ કરતું રહેવાનું છે. કારણ કે જુઓ એમાં થોડીક વાર તેલ વધારે થઈ ગયું હશે તો લાલાશ પડતી પૂરી થઈ જશે. તો આ રીતે મેં એક પછી એક બધી પૂરીને તળી લીધી છે. અને જુઓ બહુ બ્રાઉન નથી કરી દીધી, થોડી સખત લાલાશ પડતી જ મેં પૂરીને તૈયાર કરી છે.
તો હવે બીજી બધી પૂરી છે એને બી હું આ રીતે તેલમાં તળી દઈશ. બહુ જ સરસ આ ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ જાય છે અને ચા જોડે આ નાસ્તો અથવા તમે બહાર જતા હો તો બી તમે ડબ્બો ભરી અને લઈ જઈ શકો છો. તો મેં તો મારા એર કન્ટેનર જે હમણાં જ નવું મેં મંગાવ્યું છે, ઓનલાઈન મંગાવ્યું છે, એમાં એક ડબ્બો ભરાઈ, એક ચમચીમાંથી મારી એક ડબ્બો ભરાઈને આ પૂરી મારી તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી આ દિવાળીમાં તમે નાસ્તો બનાવજો રેસીપી જોઈને. તો જુઓ, હવે આપણે એકદમ ધીમી આંચ છે મારી, ગેસની ફ્લેમ મેં વધારે નથી રાખી કારણ કે ધીમી આંચ ઉપર જ આપણે આ કામ કરવાનું છે. જો વધારે ફાસ્ટ રાખશો તો ઉપરથી દાજી જશે અને અંદરથી જે પૂરી છે એ કાચી રહી જશે. તો ધીમો ગેસ રાખી અને આ રીતે જાડાથી આપણે જે ઉલટીને સવડી કરતું રહેવાનું છે પૂરીને. જુઓ, આ રીતે મેં જાડાને ક્યાંય મૂકીને મેં કામ નથી કર્યું, સતત આ રીતે જુઓ, હજુ બધી પૂરીઓ આપણી કાચી છે. તો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને એ ધીમી આંચ ઉપર જ આપણે આ રીતે શેકવાનું છે. જ્યાં કાચો લાગે અહીંયા ફેરવી દેવાનું છે, થોડી સવડી કરી દેવાની છે આ રીતે પૂરીને. તો આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમે જ કહેશો કે આ પૂરી કેટલી સરસ થઈ છે. વધારે પડતી મેથી નાખવાથી જે મેંદો છે એ આપણને પેટમાં નડતો નથી હોતો, કારણ કે મેંદો જે પચવામાં બહુ ભારે હોય છે. તો એની સામે તમે થોડી વધારે કસૂરી મેથી નાખશો તો એ પચવામાં હલકો રહેશે. તો જરૂરથી આ રેસીપી દિવાળીમાં તમે ટ્રાય કરજો અને આ એક જાતનો જે નાસ્તો કહેવાય છે. તો જરૂરથી આ રેસીપીને તમે બનાવજો અને તમારી રેસીપી કેવી બની એ જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. તો આ મારી અત્યારે પૂરી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે મેં અત્યારે આ બાઉલ ઓનલાઈન મંગાવ્યા છે ફ્રેન્ડ્સ. આ એર કન્ટેનર બાઉલ છે, પણ આમાં 3 આવ્યા છે, પણ એક બાઉલમાં મેં જે ચોકલેટ સિરપ બનાવ્યો છે એ મેં એમાં પેક કરીને ફ્રીજમાં મૂકેલો છે. તો અત્યારે હું આ રીતે પૂરીને સર્વ કરીશું આપણે. તો એકદમ ક્રિસ્પી કરારી આપણી આ પૂરી સરસ તૈયાર થઈ ગઈ છે. તો જે આપણે ચાટ પૂરી ખાતા હોય છે એમાં કેવી નાની નાની પૂરી હોય છે, બસ એ જ ટાઈપની ક્રિસ્પી અને કરારી આ આપણી પૂરી સરસ તૈયાર થઈ ગઈ છે. અને જુઓ, આવું એર કન્ટેનર ડબ્બો હોય એમાં તમે ભરી અને ક્યાંય બહાર જતા હોય તો બી આ પૂરીને તમે લઈ શકો છો. અને 15 દિવસ સુધી આ એકદમ જે આ એર કન્ટેનર ડબ્બો છે એમાં બિલકુલ 15 દિવસ સુધી આ પૂરીને કશું થતું નથી, એકદમ પૂરી સારી રહે છે. તો આ દિવાળીમાં જરૂરથી આ નાસ્તાને તમે બનાવજો અને ટ્રાય કરજો. તો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો અને વિડીયો જોયા પછી જો તમે ન્યૂ સબસ્ક્રાઈબર હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો નેક્સ્ટ રેસીપી આવી જ આપણે બીજી એક સરસ બનાવીશું, કોઈ નાસ્તાની બનાવીશું, કોઈ સબ્જી બનાવીશું. તો જરૂરથી આ રેસીપી પસંદ આવે તો એક લાઈક કરજો અને બેલ આઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.